केशोदना सरगट गांव में आगाखान ग्राम समर्थन कार्यक्रम में गळू तथा एनआरएलएम ना संयुक्त उपक्रम में विश्व महिला दिवस की उजवणी करवामां आवी हती, जेमां बहोळी संख्या में महिलाओं हाजरी आपी हती। आ कार्यक्रम में जिला अने तालुकाना अधिकारीओ अने कर्मचारीओ पण उपस्थित रह्या हता। केशोदना सरगट गांव में आगाखान ग्राम समर्थन कार्यक्रम गळू तथा एनआरएलएम ना संयुक्त उपक्रम में विश्व महिला दिवस की उजवणी करवामां आवी हती, जेमां बहोळी संख्या में महिलाओं हाजरी आपी हती। आ कार्यक्रम में जिला अने तालुका अधिकारीओ अने कर्मचारीओ उपस्थित रह्या हता। साथे ज महिला दिवस ने अनुरूप वक्तव्यो रजू करवामां आव्या, ज्यारे आ कार्यक्रम ने सफल बनावा एसएसआई प्रोडक्ट ना सुरेन्द्र भाई, अरविंद भाई अने इमरान भाई तथा एनआरएलएम प्रोजेक्ट ना हिनाबेन तथा केविन भाईए जहमत उठावा हती। જ્યારે આ કાર્યક્રમમાં સંસ્થાના અમદાવાદથી બિનીતાબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા। આ તકે શેરગઢ ગામના સરપંચ મોહિતભાઈ દયાતર તેમજ રેન્જ ફોરેસ્ટ ઓફિસર ગુલાબ સુહાગિયા, મેડિકલ ઓફિસર કેશોદ મનીષા વાઘેલા, કિરણબેન વ્યાસ, હિનાબેન વ્યાસ, વિજય આર્યા, અજીતભાઈ, શિલ્પાબેન લાડાણી, વીણાબેન મકડિયા અને અન્ય અતિથિઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા। આંતર વિશ્વ મહિલા દિવસ ઉજવણી સમયે આજે જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં શેરગઢ ગામે આગાખાન સંસ્થા અને એનઆરએલએમ મિશન મંગલમ યોજનાના સંયુક્ત ઉપક્રમે આજે ઉજવણી કરવામાં આવી છે, જેમાં શેરગઢ ગામના બહોળી સંખ્યામાં બહેનોએ ભાગ લીધેલો છે। આ સંખ્યાને માહિતી આપવા માટે થઈને સરકારશ્રીના જુદા જુદા વિભાગોમાંથી આગેવાનો હાજર રહ્યા છે। અધિકારીશ્રીઓ અમને યોજના વિશે ખૂબ સારી માહિતી આપી છે। ખાસ કરીને આગાખાન સંસ્થા છે એ તમામ વિભાગ તમામ ક્ષેત્ર સાથે આગળ વધે એવા કાર્યક્રમો માટે નાણાકીય સહાય ફાળવે છે, તેમજ મિશન મંગલમ સંસ્થા એનઆરએલએમ છે એ મહિલાઓ અને આગળ વધવા માટે આજીવિકા માટે થઈ અને કાર્યક્રમ આખો ચલાવે છે, જેમાં બહેનો છે એ 10 બહેનો મંડળમાં જોડાય છે, દર મહિને નિયમિત મિટિંગ કરે છે, બચત કરે છે, એમને સપોર્ટ ફંડ તરીકે બેંકમાં ખાતું ખોલાવવામાં આવે છે, સરકારશ્રી તરફથી બહેનોને ધિરાણ માટે પૈસાની જરૂરિયાતમાં ઘટ ના પડે એટલે સરકારશ્રી તરફથી 10-15 હજારનું રિવોલ્વિંગ ફંડ આપવામાં આવે છે। એ રિવોલ્વિંગ ફંડને ધિરાણમાં વાપરી અને એમની વધારે જરૂરિયાત હોય તો એ બહેનોને આગળ જતાં એમનું ગ્રેડિંગ કરી અને બેંકમાં બેંક સાથે લિંકેજ કરવામાં આવે છે। મહિલાઓને અત્યારે મહિલા મંડળો આજીવિકા મિશન માટે સાથે જોડાયેલા મંડળોને એનઆરએલએમના મંડળોને અત્યારે બેંક છે એ પહેલાં વર્ષે 1 લાખથી બીજા વર્ષે 2 લાખ એ રીતે છે અને 5 લાખ સુધીનું અત્યારે માઇક્રો ફાઇનાન્સ ધિરાણ કરે છે। એના ઉપર છે એ 7% વ્યાજે લોન આપવામાં આવે છે, એ લોનમાં પણ સરકારશ્રી તરફથી 3% રેગ્યુલર સબસિડી પણ આપવામાં આવે છે અને આ વર્ષે તો ગુજરાત સરકારે બીજી 4% વધારાની સહાય આપવામાં આવી છે। આ જે મંડળો ચાલે છે એમાંથી 10 મંડળો બને તો આગળ જતા ગ્રામ સંગઠનો બને છે, એ ગ્રામ સંગઠન અત્યારે સરકારશ્રી તરફથી 1 મંડળ દીઠ 70,000 રૂપિયા, 10 મંડળોનું ગ્રામ સંગઠન બન્યું હોય તો અત્યાર સુધી 70,000 રૂપિયામાંથી 7 લાખ રૂપિયા આપવામાં આવતા હતા અને આ વર્ષે સરકારશ્રીએ 1 મંડળ દીઠ 1.5 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે, એટલે મંડળોને 10 મંડળોને આપણે ઘણી બધી નાણાકીય સહાય પૂરી પાડી શકીએ છીએ અને એ બહેનો ધિરાણે લઈ બહેનો છે એ આજીવિકાની પ્રવૃત્તિઓ શરૂ કરી એના ઘરમાં સપોર્ટ તરીકે આગળ આવે છે અને એના માધ્યમથી આજે ગરીબીનું ધોરણ છે એ દૂર થાય છે અને મંડળો છે એમના માધ્યમથી બહેનોને માન સ્વમાનભેર જીવવાનો મોકો મળે છે અને આગળ વધે છે। શેરગઢના લોકો વધુમાં વધુ લાભ લઈ અને આગળ વધે એવી અભ્યર્થના। હાજી બોલો સર, મિશન મંગલમ યોજના અને કેઆરએસપી એનજીઓ દ્વારા આજે શેરગઢ મુકામે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી રાખવામાં આવેલી હતી, જેમાં વિવિધ મહિલાઓ કે જે કંઈક પોતાના જીવનમાં આગળ આવી છે તેઓ દ્વારા પોતાના અનુભવો શેર કરવામાં આવ્યા અને સરકારની વિવિધ મહિલાલક્ષી યોજનાઓની વિગતવાર માહિતી બહેનોને આપવામાં આવી। બહેનોએ પણ ઉત્સાહભેર ભાગ લઈ અને આ યોજનાઓનો લાભ ઉઠાવવાનું અને પોતાના જીવનમાં આગળ આવવા માટેનું ખાતરી આપી હતી।